હેલો ફ્રેન્ડ્સ, વેલકમ બેક ટુ માય ચેનલ। આજે આપણે બનાવીશું ગણપતિ બાપ્પા માટે મોદક। ગણપતિ બાપ્પા આવી ગયા છે અને આપણે જાત જાતના મોદક બનાવતા જ હોઈએ, તો આજે આપણે ચણાના લોટ અને ચોખાના લોટના બનાવીશું મોદક। એકવાર જરૂરથી ટ્રાય કરજો, એકદમ સોફ્ટ અને સરસ બને છે। તો ચાલો આપણે સ્ટાર્ટ કરીએ। એના માટે આપણે એક વાસણમાં આ ચોખાનો લોટ લેવાનો છે અને આપણે છાળી લેવાનો છે। ચોખાનો લોટ આપણી પાસે ના હોય ઘરે તો આપણે ચોખાને મિક્સરમાં કાઢીને લઈ શકીએ છીએ। આ રીતે એને છાળી લેવાનું છે અને હવે આપણે એમાં જેટલો ચોખાનો લોટ છે એટલો ચણાનો લોટ લઈ અને એને પણ છાળી લેવાનો છે। મારી પાસે મોટી છાલણી નથી એટલે મેં એમાં છાળી લીધું છે। એક વાસણમાં આપણે ઘી ગરમ કરવાનું છે। ઘી 4 થી 5 ચમચી આપણે લેવાનું છે। ઘી ગરમ થઈ જાય ત્યાર પછી આપણે એમાં આજે આપણે છાળેલું મિશ્રણ છે એમાં શેકી લેવાનું છે અને ખાસ ધ્યાન રાખવાનું છે આપણે આ ગેસની ફ્લેમ હાવ ધીમી જ રાખવાની છે। આ રીતે આપણે એની બધી જ ગોઠલીઓ ભાંગી લેવાની છે। આ રીતે આપણે બધું મિક્સ કરી લેવાનું છે। આ 7 થી 8 મિનિટ સુધી આપણે આને સતત હલાવતું શેકવાનું છે। આવી રીતે આપણે એને શેકી લેવાનું છે। હવે આને એક વાસણમાં કાઢી લેવાનું છે। ઈસ કડાઈમાં આપણે જેટલું આપણે પાણી લેવું હોય એટલું આપણે એમાં લઈ શકીએ છીએ અને એમાં આપણે 1 વાટકી દૂધનો પાવડર ઉમેરવાનો છે। દૂધનો પાવડર આપણી પાસે ન હોય તો ન નાખો તો ચાલશે અને આપણે એમાં અડધી વાટકી ખાંડ નાખવાની છે અને 4 થી 5 એલચી ખાંડી નાખી દેવાની છે। હવે આને આપણે ઉકળવા દેવાનું છે જ્યાં સુધી આપણી ખાંડ ઓગળી ના જાય ત્યાં સુધી। અને ખાસ ધ્યાન રાખવાનું કે આપણે આને ચાસણી નથી બનાવવાની અને આપણે ખાલી 1 થી 2 ઉફાણ આવે ત્યાં સુધી આપણે એને પાકવા દેવાનું છે। ઉફાણું હવે આપણે આવી ગયું છે, ઉફાણું આપણું આવી ગયું છે। હવે આપણે આમાં 2 ચપટી ફૂલ કલર નાખવાનો છે। જે કલરના તમારે મોદક બનાવવા હોય એ કલર તમે નાખી શકો છો। મારી પાસે યલો કલર હતો એટલે મેં યલો કલર નાખી દીધો છે 2 ચપટી। હવે આને આપણે સારી રીતે મિક્સ કરી દેવાનું છે। જોઈ શકો છો આને આપણે તારવાળી ચાસણી નથી બનાવવાની। હવે આપણે આમાં મિશ્રણ જે છે એ ઉમેરી દેવાનું છે અને ગેસની ફ્લેમ ધીમી રાખવાની છે અને હળવા હાથે આને બધું મિક્સ કરી દેવાનું છે। આવી રીતે આપણે મિક્સ કરવાનું છે। પાણીનું પ્રમાણ વધી ગયું હોય, તમને એમ લાગે કે પાણીનું પ્રમાણ વધી ગયું છે તો આમાં તમે 2 ચમચી રવો પણ એડ કરી શકો છો। આવી રીતે બધું આપણે મિક્સ કરી દેવાનું છે। ચણાનો લોટ છે એટલે થોડુંક આવી રીતે એની કન્સિસ્ટન્સી થઈ જાય છે, પણ એ થોડીક વારમાં સરખી રીતે થઈ જશે અને એ છૂટું છૂટું પડી જશે। આવી રીતે બધું મિક્સ કરી દેવાનું છે। આજે આપણે ચણાના લોટના લીસા લાડુ હોય એ રીતનો આનો સ્વાદ આવશે। હવે આમાં 1 વાટકી આપણે ટોપરાનું શીણ ઉમેરવાનું છે અને 1 ચમચી જેટલું પાછું ઘી ઉમેરી દેવાનું છે। બધું પાછું સરખું મિક્સ કરી દેવાનું છે। જોઈ શકો છો હવે આ બધું છૂટું છૂટું પડવા લાગ્યું છે। આ રીતે આપણે બધું મિક્સ કરી દેવાનું છે અને ગેસની ફ્લેમ અત્યારે આપણે બંધ કરી દેવાની છે। બધું મિક્સ થઈ ગયું છે સારી રીતે। પછી આ મિક્સરને આપણે થોડીક વાર 5 થી 7 મિનિટ સુધી ઠંડુ થવા દેવાનું છે। બધું આપણે આ ખરપિયામાંથી ઉખેડી લેવાનું છે અને હવે આને આપણે થોડીક વાર ઠંડો થવા દઈશું અને એક વાસણમાં આપણે એને પણ કાઢી લેવાનો છે। આનો સ્વાદ ખૂબ જ સરસ આવે છે અને આને એક વાસણમાં આપણે કાઢી લેવાનો છે। બધાયના ઘરે જાત જાતના મોદક બનતા જ હોય છે। આ રીતે આપણે મોદક બનાવીશું। એમાં આપણે આ ડ્રાયફ્રૂટ નાખી દેવાના છે, જે આપણી પાસે ઓપ્શન હોય ઘરે એ ઉમેરી દેવાના છે। આ રીતે આપણે મિક્સ કરી દેવાનું છે। જોઈ શકો છો આ કેટલો સરસ માવા જેવો આપણો તૈયાર થઈ ગયો છે મિશ્રણ। હવે આપણે આને મોદકના શેપમાં ઢાળી લેવાના છે। આ રીતે એક મોદકના મોલ્ડમાં આપણે ઘી લગાવવાનું અને આ રીતે આપણે એને ભરી લેવાના છે અને મોદક આપણે ઠંડા થાય ત્યાર પછી એ બહુ જ સરસ લાગશે। જોઈ શકો છો આ રીતે આપણે મોદક તૈયાર કરી લેવાના છે। આમાં તમારે સજાવટ માટે જે કાંઈ ઉપરથી ડ્રાયફ્રૂટ લગાવવા હોય એ લગાવી શકો। આ મોદક આપણા તૈયાર થઈ ગયા છે, ગણપતિ બાપાના પ્રિય મોદક।
અને આપણને પણ ખૂબ જ ભાવે આ મોદક કંઈ બનાવી શકો આના, અને આના તમે લાડુ પણ બનાવી શકો છો. જોઈ શકો છો કેવા સરસ મોદક આપણા તૈયાર થઈ ગયા છે. આપણે આ પ્રસાદમાં કે ગમે ત્યારે આપણે ગણપતિ બાપાને ચડાવી શકીએ છીએ. ખાસ કરીને આપણે રોજ પ્રસાદમાં શું બનાવવું એટલે આપણે આ ઝટપટ આપણે મોદક તૈયાર કરી લઈએ છીએ. આમાં 15 થી 20 મિનિટમાં આપણા મોદક તૈયાર થઈ જાય છે. આમાં કંઈ ચાસણી કરવાની કે બીજું કંઈ ઝંઝટ વગર આપણા મોદક ફટાફટ તૈયાર થઈ જાય છે. જોઈ શકો છો આ બધા મોદક આપણે આવી રીતે ભરી લેવાના. આવી રીતે મોદક બધા તૈયાર કરી લેવાના છે. જોઈ શકો છો ફ્રેન્ડ્સ, આપણા મોદક તૈયાર થઈ ગયા છે. એકદમ સોફ્ટ અને ટેસ્ટી મોદક. એકવાર જરૂરથી આ રેસીપી ટ્રાય કરજો. ખૂબ જ સરસ બને છે અને ગણપતિ બાપાના ફેવરેટ હોય છે. અને મારી રેસીપી તમને ગમતી હોય તો પ્લીઝ મારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો, લાઈક કરજો અને શેર કરજો. અને તમને જો વધારે વિડીયો જોવા માંગતા હોય કોઈ પણ રેસીપીના તો કમેન્ટ બોક્સમાં મને કહેજો કે હું કઈ રીતની રેસીપી બનાવું. પ્લીઝ મારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો.